હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું દિવાળીની પરંપરાગત મીઠાઈ મગસ. મગસ અને મોહનથાળ બે એવી મીઠાઈ છે જે દિવાળી પર દર વર્ષે મોસ્ટલી દરેકના ઘરોમાં બનતી જ હોય છે. બંનેનો સ્વાદ લગભગ ભલે થોડો મળતો જોડતો આવતો હોય, પણ બંનેની બનાવવાની રીત એકદમ અલગ છે. આજે આપણે પરફેક્ટ માપથી આ ટેસ્ટી મગસ કેવી રીતે બનાવવો એ જોઈશું, જેને જો તમે આ રીતે પહેલીવાર બનાવશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. જોવામાં તો આ મગસ બિલકુલ બેકરી જેવો જ દેખાય છે, પણ ટેસ્ટમાં બજાર કરતાં ઘણો ટેસ્ટી છે. તો ચલો આ ટેસ્ટી અને જાળીદાર મગસ કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે 250 ml વાળા કપથી માપીને અહીંયા મેં 1 કપ જેટલું દેશી ઘી લીધું છે. ગ્રામમાં જુઓ તો 250 ગ્રામ જેટલું આ ઘી છે, જે હું અહીંયા બધું એડ નથી કરતી. જરૂર લાગે તો જ આપણે બાકીનું ઘી ઉમેરીશું. તો અહીંયા 250 ગ્રામમાંથી મેં લગભગ 200 ગ્રામ આસપાસનું ઘી એડ કર્યું છે, બાકીનું રવા દીધું છે. જરૂર લાગે તો જ ઉમેરીશું. તો આ ઘીને આપણે પહેલાં તો ઓગાળીને બરાબર ગરમ થવા દેવાનું છે. ટોટલ આપણે 300 ગ્રામ બેસન લેવાનો છે, એ હિસાબથી આપણે આશરે 200 ગ્રામ ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે 3 કપ જેટલું આપણે એમાં ગગરો બેસન ઉમેરીશું. જે 200 ml વાળો મેઝરિંગ કપ છે એનાથી માપીને 3 કપ આપણે થોડો ગગરો એવો બેસન ઉમેરીશું. ટોટલ જુઓ તો 3 કપ એટલે કે 300 ગ્રામ જેટલો થોડો ગગરો એવો મેં બેસન લીધો છે. જે ગાય છાપ બેસન આવે, જે રેડીમેડ પેકેટમાં મળે છે, એ જ ગગરો બેસન મેં લીધો છે ચાળીને. તો બરાબર આપણે બેસનને ઘીમાં મિક્સ કરી લેવાનો છે. બેસન હંમેશા સારી ક્વોલિટીનો જ લેવો, તો જ મોહનથાળ અને મગસનો સ્વાદ સારો આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘીને સરસ રીતે મેં બેસનમાં મિક્સ કરી લીધું છે. હજી પણ આમાં થોડું ઘી ઓછું લાગે છે, તો 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી હું એમાં બીજું એડ કરું છું. અને તમે જોઈ શકો છો આટલું ઘી વધી ગયું છે, જેની હવે આપણને જરૂર નથી. બેસન શેકવામાં વધારે પડતા ઘીનો બિલકુલ યુઝ નથી કરવાનો. આ રીતે મિશ્રણ હોવું જોઈએ. જો તમે એકદમ વધારે ઘી ઉમેરીને રની કન્સિસ્ટન્સીનું બેસન કરી દેશો તો પછીથી મગસ જામવામાં ઘણા કલાક લાગી જશે. તો ધીમા તાપે આ બેસન આપણે શેકવાનો છે. અહીંયા મેં ધીમા તાપે બેસનને 8 થી 10 મિનિટ માટે શેક્યો છે, વચ્ચે વચ્ચે હલાવતા રહીને. અને તમે જોઈ શકો છો બેસનનો કલર પણ સરસ બદલાઈ ગયો છે. વજનમાં પણ શેકાયા પછી થોડો એ હલકો થઈ જશે અને સરસ એમાંથી સુગંધ પણ આવવા લાગશે. તો આનાથી વધારે આપણે એને નથી શેકવાનો. હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં 1/4 કપ જેટલું દૂધ એડ કરવાનું છે. રૂમ ટેમ્પરેચરનું જ મેં દૂધ દીધું છે, જે આપણે થોડું થોડું કરીને એમાં એડ કરીશું અને બીજી બાજુ આ રીતે ચમચાથી મિક્સ કરતા જઈશું. આ રીતે દૂધ ઉમેરવાથી જે બેસન છે ફૂલશે અને એમાં સરસ જાળી પડશે. તો મગસ પણ આપણો એકદમ જાળીદાર બનશે. તો હવે આમાં દૂધ ઉમેર્યું છે, તો આપણે આ મિશ્રણને 1 થી 1.5 મિનિટ સતત હલાવવાનું છે, જેથી જે દૂધ ઉમેર્યું છે બધું જ સુકાઈ જાય. આ મગસમાં આપણે ધાબો નથી આપ્યો, કારણ કે બેસન ઓલરેડી આપણે થોડો ગગરો એવો લીધો હતો, તો એમાં આપણે એ પ્રોસેસમાં ટાઈમ વેસ્ટ નથી કર્યો. ધાબો ઉમેર્યા વગર પણ, ધાબો દીધા વગર પણ આ મગસ એકદમ પરફેક્ટ બનશે. તો 1 થી 1.5 મિનિટ આ બેસનને મેં શેકી લીધો છે. હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ સુકાઈ ગયું છે. બિલકુલ પણ દૂધનું મોઇશ્ચર આમાં દેખાતું નથી. હવે આપણે ગેસની જે ફ્લેમ છે એને બંધ કરી દઈએ અને આ બેસનને આપણે એક બાઉલમાં કાઢીને થોડો ઠંડો થવા દઈશું. એકદમ વધારે પડતો પણ આને ઠંડો નથી કરવાનો. થોડો હુંફાળો ગરમ રહે એટલો આપણે એને ઠંડો કરીશું. તો અહીંયા બેસનને હાથથી અડી શકીએ બસ એટલો જ મેં હુંફાળો ઠંડો કર્યો છે. વધારે પડતો એને ઠંડો નથી કરવાનો. હવે આપણે એની અંદર ઇલાયચીનો પાવડર ઉમેરીશું. 4 થી 5 નંગ ઇલાયચીની વાટીને મેં પાવડર કરીને ઉમેર્યો છે. 200 ગ્રામ જેટલી અહીંયા મેં દળેલી ખાંડ લીધી છે, એ બધી જ એમાં એડ કરી દઈએ. 300 ગ્રામ ગગરા બેસનમાં આપણે 200 થી 220 ગ્રામ જેટલું આશરે ઘી જોઈશે અને 200 ગ્રામ જેટલી દળેલી ખાંડ લાગી જશે. તો સરસ આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો હાથથી જ આપણે સરસ મસળીને આને મિક્સ કરવાનું છે, જેથી એમાં ઘી છૂટું પડશે. ચમચાથી જો મિક્સ કરશો તો સરસ એ મસળીને મિક્સ નહીં થઈ શકે અને જે ઘી છે છૂટું નહીં પડે. અને આની અંદર આપણે કોઈ પણ જાતનો જે યલો કલર આવે આર્ટિફિશિયલ કલર એ એડ નથી કર્યો. જે નોર્મલ બેસનનો કલર છે એ જ મેં રાખ્યો છે. તો સરસ 1 થી 1.5 મિનિટ માટે આપણે આને મસળવાનું છે. તો 1 થી 1.5 મિનિટ મસળ્યા પછી તમે જોઈ શકો છો કે આની અંદર હવે મુઠ્ઠી પણ બંધાઈ રહી છે. મિશ્રણ જે છે વિખેરાઈને છૂટું ના પડવું જોઈએ. જો એકદમ છૂટું પડતું લાગે તો તમારે 1 ચમચી ઘી ઉમેરવું હોય તો ઉમેરી શકાય છે. હવે અહીંયા મેં ઘીથી ગ્રીસ કરીને એક સ્ટીલની પ્લેટ લઈ લીધી છે. એની અંદર આપણે મગસનું બધું જ મિશ્રણ એડ કરીને મગસ આપણે સેટ કરી લઈશું. તો આ મિશ્રણને આપણે હાથથી જ આ રીતે દબાવીને ઇવનલી સ્પ્રેડ કરી લઈએ. અને હવે કોઈ ફ્લેટ વાટકી કે પછી સ્પેચ્યુલાની મદદથી આપણે આ રીતે એને ફ્લેટ કરી લઈશું. જો તમે આ રીતે આ મગસ બનાવશો તો ફક્ત 1.5 થી 2 જ કલાક લાગે છે એને સેટ થવામાં. ઘી વધારે ઉમેરીને જો બેસન તમે શેકશો
તો 10-12 કલાક સુધી પણ ઘણીવાર મગજ સેટ નથી થતો. પછીથી એને ફ્રીજમાં પણ રાખવો પડે છે સેટ કરવા માટે. તો થોડી આપણે એના ઉપર ચારોલી એડ કરીશું, જે મગસ અને મોહનથાળ બંનેના ગાર્નિશિંગનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે. તો ચારોલી ચોક્કસ ઉમેરવાની છે. થોડા હું અહીંયા બદામ પિસ્તા પણ ગાર્નિશિંગમાં એડ કરું છું. તો હવે આપણે એને સ્પેચ્યુલાથી થોડું હળવું દબાવી દઈશું, જેથી સરસ એ સેટ થઈ જાય અને જામ્યા પછી નીકળી ના જાય. હવે 1.5થી 2 કલાક આપણે આ મગસને એમ જ રૂમ ટેમ્પરેચર પર જ પંખા નીચે સેટ થવા દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, 1.5 જ કલાકમાં આપણો મગજ સરસ સેટ થઈ ગયો છે. બિલકુલ પણ આંગળી પર ચોંટતો નથી. તો હવે આપણે એના પીસીસ કટ કરી લઈએ. તમે આને ડાયમંડ શેપમાં કે પછી સ્ક્વેર શેપમાં, જેવા મનપસંદ શેપમાં પસંદ હોય એ રીતે કટ કરી શકો છો. અહીંયા હું એને ડાયમંડ શેપમાં કટ કરું છું. અને તમે જોઈ જ શકો છો એકદમ ઇઝીલી આપણો આ જે મગજ છે એ કટ થાય છે. જો તમારે મોહનથાળની રેસીપી જોવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. તો હવે આપણે આ જે મગજ છે એના પીસીસ બહાર કાઢી લઈશું. જે આ રીતના શરૂઆતના કોર્નરવાળા 1-2 નાના ટુકડા હોય એ બહાર કાઢતી વખતે થોડા તૂટી જશે. પછીથી બધા જ પીસ મગજના એકદમ સરસ આખા જ બહાર આવશે. તો તમે જોઈ જ શકો છો મગજ આપણો એકદમ પરફેક્ટ સેટ થયો છે. બિલકુલ પણ આને આપણે ફ્રીજમાં મૂકવાની પણ જરૂર નથી. તો એકદમ પરફેક્ટ આપણો મગજ બન્યો છે. દાદી નાનીના જમાનાથી બનતી આ એક પારંપરિક મીઠાઈ છે, જેનો સ્વાદ જો તમે એકવાર ચાખશો તો ભૂલાવી નહીં શકો. ફક્ત ઘી, બેસન, ખાંડ અને દૂધ આ 4-5 વસ્તુથી જ આ મગજ બની ગયો છે, જે માવાની મોંઘી મીઠાઈ કરતાં વધારે ટેસ્ટી લાગે છે. તો હવે આ મગજને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. તમે આ મગજને કોઈ પણ એરટાઇટ ડબ્બામાં ભરીને પૂરા 10થી 15 દિવસ સુધી બહાર જ સ્ટોર કરી શકો છો. એ બિલકુલ પણ ખરાબ નથી થતો. તો આ દિવાળી ઉપર જો તમે પણ મીઠાઈ બનાવવાનું વિચારતા હોય તો આ ટ્રેડિશનલ મગજની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તો અંદરથી પણ તમને હું તોડીને બતાવું છું કે મગજ આપણો એકદમ જાળીદાર બન્યો છે. જો તમને આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી દબાવજો, જેથી તમને દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે.